રહ્યા છીએ. હરે કૃષ્ણ પ્રભુજી. સ્લાઇડ શેર કરશો તમે? ઓકે માતાજી. યસ. તો કાલનું જો પહેલું અધ્યાય હતું આપણે જોયું કે કુરુક્ષેત્રની રણભૂમિમાં સૈન્ય નિરીક્ષણ. અર્જુન કહે છે ભગવાનને કે તમે બંને સેનાઓની મધ્યમાં રથને લઈ ચાલો, મને જોવું છે કે શું કરી રહ્યા છે. બધા જે યુદ્ધ માટે ભેગા થયા છે એ બધાને મને જોવું છે. તો આપણે જોયું હતું કે કાલનું જે અધ્યાય હતું એ ભૂમિકા હતી, કે ભૂમિકા બાંધાઈ ગઈ હતી કે બંને પક્ષના મનોભાવ કેવા છે, કોણ કોણ છે અને કયા કયા શંખનાદ થયા હતા એ બધું આપણે જોયું હતું. તો કૌરવોની સાઈડમાં જે હતી ત્યાં હતી 11 અક્ષૌહિણી સેના અને પાંડવોના પક્ષમાં જે હતી એ હતી 7 અક્ષૌહિણી સેના. પણ તો પણ જે કૌરવો છે એ દિવ્ય શંખના નાદ જ્યારે સાંભળે છે પાંડવોના, અર્જુનજીના, કૃષ્ણ ભગવાનના અને યુધિષ્ઠિર ભીમના બધાના શંખના જ્યારે નાદ સાંભળે છે ત્યારે એમનું બધાનું હૃદય જે છે એ હચમચાવી જાય છે જ્યારે કૌરવો એ શંખનો નાદ સાંભળે છે ત્યારે. તો એ બધી ભૂમિકા આપણે જોઈ પહેલા અધ્યાયમાં. અને ભગવાન જે છે હજી ભગવાન કઈ બોલ્યા નથી, ફક્ત સૈન્યની મધ્યમાં લઈ જાય છે અને ભીષ્મ અને દ્રોણની સામે જઈને. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. તમે બેકઅપ માટે રેકોર્ડિંગ ચાલુ કરી દો ને ક્લાઉડમાં, કદાચ ડિસ્કનેક્ટ થયું તો તેમાં પણ રહે એટલે. ઓકે. થયું ઓન? હા હા અવાજ આવે. ઓકે. તો ભગવાન જે છે એ કઈ બોલતા નથી કાલના અધ્યાયમાં. ભગવાન ફક્ત સેનાને લઈ જાય છે મધ્યમાં અને કહે છે કે આ જો અર્જુનજીને જોવું હતું ને એટલા માટે. હવે કાલ આપણે જોયા હતા કે અર્જુનજીના યુદ્ધ ન કરવાના 5 કારણો અર્જુનજીએ આપ્યા હતા કે એ કારણોસર કહે છે કે હું યુદ્ધ નહીં કરું, વિષાદ કરે છે, મૂંઝવણમાં હોય છે. એ કારણો કયા હતા? હરે કૃષ્ણ. કુટુંબ પારંપરિક, પાપ કુટુંબ પારંપરિક, અનિર્ણયતા, આનંદ નથી કરું. કરેક્ટ. તો પહેલું જ કારણ જે હતું એ હતું કરુણા. અર્જુનજીને કરુણા હતી. બીજું કારણ કયું હતું? આનંદ નથી. કોઈ આનંદ નથી. અર્જુનજી કહે છે કે મને એમાં કોઈ આનંદ નથી દેખાતું. ત્રીજું કારણ હતું કૌટુંબિક નારાયણ. યસ, પાપનો ભય. અર્જુનજી કહે છે આ બધાની હત્યા થશે, એટલા લોકો, કરોડો લોકોની હિંસા થવાની હતી, તો એનાથી શું થશે? મને તો પાપ લાગશે. તો પાપનો ભય હતું. અને ચોથું કારણ હતું કૌટુંબિક પરંપરાઓ. યસ, તો જે અર્જુનજીને ભય હતું કે જે કૌટુંબિક પરંપરાઓ છે એ નાશ પામશે. અને પાંચમું જે અનિશ્ચિતતા. હા, તો પાંચમું કારણ હતું અનિશ્ચિતતા, જે આપણે કાલે જ જોયું હતું કે હવે બીજા અધ્યાયમાં એ પાંચમું કારણ આવવાનું છે. ઓકે, નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો ખૂબ સરસ, તમે બધા ધ્યાન દઈને સાંભળો છો. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. તો બીજું જે અધ્યાય છે એનું નામ છે ગીતાનો સાર. પ્રભુપાદે નામ આપ્યું છે ગીતાનો સાર, અને એને સાંખ્ય યોગ પણ કહેવામાં આવે છે. હવે અર્જુનજીના આપણે 5 કારણો જોઈ લીધા હમણાં જ. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી, have you changed slide? Okay. તો ભગવાનની અનુભૂતિના 3 તબક્કા. તો આ લેસનમાં હવે આપણે જોઈશું કે ઈશ્વર પ્રાપ્તિ, ભગવાનની જે અનુભૂતિ છે એના 3 તબક્કા આપણે જોવાના છીએ. તો પહેલું જે તબક્કો છે એ છે બ્રહ્મ. તો બ્રહ્મ એટલે કે ભગવાનમાંથી જે પ્રકાશ નીકળે છે એને કહેવામાં આવે છે બ્રહ્મ. તો મોસ્ટલી જે નિરાકારવાદીઓ, માયાવાદીઓ હોય છે એ બ્રહ્મને જ બધું માની લે છે કે બ્રહ્મ એટલે કે બ્રહ્મની જે જ્યોતિ છે એમનું એ જ ઇન્ટેન્શન હોય છે, એ જ અલ્ટિમેટ ગોલ એમનું હોય છે કે
મૃત્યુ પાછળ મુક્તિ મળી જશે, આ બ્રહ્મમાં ભળી જઈશું આપણે, અને એ નિરાકારવાદી જે છે એ પ્રકાશમાં એટલે કે બ્રહ્મમાં માને છે. હવે જે બ્રહ્મ છે એ પણ ભગવાનની અનુભૂતિનો જ એક તબક્કો છે, પણ એ આંશિક અનુભૂતિ છે ભગવાનની. અને બીજું જે છે એ છે પરમાત્મા સ્વરૂપ. તો આગળ આપણે જોવાના છીએ કે જે ભગવાન છે પરમાત્મા રૂપે આપણા બધાના હૃદયમાં વિરાજમાન છે. તો ભાગવતમમાં એનું બહુ સરસ વર્ણન આપેલું છે. મોર્નિંગમાં એવરી ડે 7 AM આપણા ગુજરાતીમાં ભાગવતમના બહુ સરસ ક્લાસ ચાલી રહ્યા છે, તો એમાં બધું ડિટેલમાં આવે છે. તો પહેલા જ સ્કંધમાં પહેલા જ અધ્યાયમાં આપેલું છે કે જે બ્રહ્માંડ છે એની રચના કેવી રીતના થાય છે. તો ભગવાન કૃષ્ણ જ કારણોના કારણ છે, અને એમનામાંથી જે પુરુષ અવતાર છે એમનો એ છે મહાવિષ્ણુ, કારણોદક્ષાયી વિષ્ણુ પણ આપણે એમને કહીએ છીએ. અને પછી એમના જે રોમકૂપ છે એમાંથી અસંખ્ય બ્રહ્માંડોની રચના થાય છે, અને પછી ગર્ભોદકશાહી વિષ્ણુના રૂપે એ બધા જેટલા પણ બ્રહ્માંડ છે એ બધામાં પ્રવેશ કરે છે. અને પછી જે પ્રત્યેક બ્રહ્માંડના પ્રત્યેક જીવમાં ક્ષીરોદકશાહી વિષ્ણુના રૂપમાં એ પ્રવેશ કરીને બધા દરેક જીવના હૃદયમાં નિવાસ કરે છે. તો એ છે બીજા એટલે કે પરમાત્મા સ્વરૂપે આપણે જોઈ શકીએ છીએ, જે બધા જીવના હૃદયમાં નિવાસ કરે છે. અને ત્રીજું જે છે ભગવાનની અનુભૂતિનો તબક્કો એ છે શ્યામ સુંદર મુરલી મનોહર ત્રિભંગ સ્વરૂપ, જે ભગવાનનું ઓરિજિનલ રૂપ છે, જે ગોલોક વૃંદાવનમાં ભગવાન જે રીતના વિરાજે છે એ ભગવાનનું છે ઓરિજિનલ સ્વરૂપ. તો એ ભગવાનનું જે ભગવાનની અનુભૂતિ છે એના 3 તબક્કા છે, પણ અલ્ટિમેટ તબક્કો કયું છે? તો આપણે જે શ્યામ સુંદર રૂપ છે એ અલ્ટિમેટ રૂપ છે ભગવાનનું. એ જ શાશ્વત તો બધા છે. જો ભગવાનથી જે પ્રકાશ આવે છે જેને બ્રહ્મ તરીકે આપણે સંબોધીએ છીએ, તો એ પણ શાશ્વત જ છે, કારણ કે ભગવાન શાશ્વત છે તો એમનો પ્રકાશ પણ શાશ્વત છે. પણ અહીંયા આપણે જોઈ શકીએ કે ફક્ત આપણને સત જ હોય છે અહીંયા બ્રહ્મમાં, તો ફક્ત સતની જ અનુભૂતિ થઈ શકે છે. અને બીજું જે છે પરમાત્મા સ્વરૂપે બધાના હૃદયમાં જે નિવાસ કરે છે શંખ ચક્ર ગદા પદ્મ આ રૂપમાં, તો એમાં આપણે જોઈ શકીએ કે સત અને ચિત્ત એટલે કે જ્ઞાન, તો જ્ઞાન સ્વરૂપે ભગવાન બધા જીવના હૃદયમાં નિવાસ કરે છે. પણ સત ચિત્ત અને આનંદ એ ફક્ત ભગવાનનું જે ઓરિજિનલ સ્વરૂપ છે એમાં જ આપણને પ્રાપ્ત થઈ શકે. તો સત ચિત્ત અને આનંદ એવા જે ભગવાન છે, તો એમને ઓરિજિનલ રૂપમાં ભજીશું તો જ આપણને એમની અનુભૂતિ થશે, પ્રાપ્તિ થશે. તો હવે સત ચિત્ત અને આનંદ આપણને એમ થાય કે હવે આ કોણે આપી છે સંકલ્પના? તો બ્રહ્મ સંહિતાનો પહેલો જ શ્લોક છે, જેમાં બ્રહ્માજી કહે છે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિ ગોવિંદ સર્વ કારણ કારણમ. તો સચ્ચિદાનંદ વિગ્રહ, તો અહીંયા બ્રહ્માજી પહેલા જ બ્રહ્મ સંહિતાના પહેલા શ્લોકમાં કહી રહ્યા છે કે સચ્ચિદાનંદ વિગ્રહ. અને ભગવાન પોતે પણ કહે છે ભગવાનનું સ્વરૂપ છે, ભગવાન નિરાકાર નથી. તો બ્રહ્મ સ્વરૂપમાં ભગવાનને ભજવાની કોઈ જરૂર નથી. જેવી રીતના નિરાકારવાદીઓ છે, માયાવાદીઓ છે, એ બ્રહ્મને ભજે છે કે બ્રહ્મ સ્વરૂપમાં પ્રકાશના રૂપમાં પ્રકાશ એ જોઈને એ ઝંકાઈ જાય છે. તો આપણને ભગવાનને ઇસ્કોન આપણે શું કરીએ છીએ કે ભગવાનનું જે ઓરિજિનલ સ્વરૂપ છે એને આપણે ભગવાનના ઓરિજિનલ સ્વરૂપને ભજીએ છીએ. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. હવે આપણે હમણાં જે જોયું ને કે ભગવાનની અનુભૂતિના 3 તબક્કા, તો એની આ ઉદાહરણ સાથે સરખામણી એની કરવામાં આવી છે. જો પ્રભુપાદજીની જે ભગવદ્ ગીતા છે એ તમે વાંચશો ને તો ભાવાર્થમાં સુંદર મજાનું વર્ણન આપવામાં આવેલું છે દરેક શ્લોકના નીચે. તો પ્રભુપાદ જે છે અહીંયા આ ઈશ્વર પ્રાપ્તિના ભગવાનની અનુભૂતિના જે 3 તબક્કા છે એની સરખામણી કરી રહ્યા છે સૂર્યની સાથે. એ ઉદાહરણ આપે છે સૂર્યનું, કે જેવી રીતના સૂર્ય છે તો સૂર્યનું જે પ્રકાશ, સૂર્યમાંથી પ્રકાશ નીકળે છે. હવે સૂર્યનો પ્રકાશ તો ક્યાં સુધી પહોંચે છે? છેક આપણા આંગળી સુધી પહોંચે છે, આપણા ઘરમાં પણ પ્રવેશે છે. તો આપણે એમ કહી શકીએ કે આ સૂર્ય છે, આ પ્રકાશની જે કિરણો છે એ બતાવીને આપણે એમ કહી શકીએ કે આ તો છે સૂર્ય? આવું આપણે ન કહી શકીએ, એ તો ફક્ત એના કિરણો છે, પ્રકાશ છે. અને બીજું જે છે જો તો એ સૂર્ય ગ્રહ છે. તો જેવી રીતના પરમાત્મા સ્વરૂપે બધાના હૃદયમાં નિવાસ કરે છે, તો સૂર્યની જે સપાટી છે સૂર્ય ગ્રહની, તો એને આપણે કહી શકીએ કે આ સૂર્ય છે? એને પણ આપણે ન કહી શકીએ કે આ સૂર્ય છે.
તો સૂર્ય દરેક ગ્રહના એક અધિષ્ઠાતા હોય છે, કોઈ રાજા હોય છે. તો સૂર્ય ગ્રહ જે છે એના પણ એક અધિષ્ઠાતા દેવતા છે, જે છે વિવસ્વાન દેવ. તો ત્રીજા પિક્ચરમાં આપણે જોઈ શકીએ. તો એ છે સૂર્ય ગ્રહોના અધિષ્ઠાતા દેવ વિવસ્વાન. તો એ જેવી રીતના આપણે જોયું કે ભગવાન કૃષ્ણનું જે ઓરિજિનલ સ્વરૂપ છે એ શ્યામ સુંદર મુરલી મનોહર છે. એની સરખામણી માટે આપણે સૂર્યનો એક દાખલો લીધો છે, જે પ્રભુપાદે ભાવાર્થમાં આપેલું છે. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો કાલે આપણે જોયું હતું ને કે ભગવદ્ ગીતામાં આપણે શું શું શીખવા જઈ રહ્યા છીએ. તો એક હતું, પહેલા જ નંબર ઉપર હતું 5 આપણે વસ્તુ શીખવાના છીએ ભગવદ્ ગીતામાં. તો પહેલા જ નંબર ઉપર હતું કે ભગવાન. તો ભગવાન કોને કહેવાય? તો હવે આપણે એ શીખવા જઈ રહ્યા છીએ. તો જો જે પરાશર મુનિ છે, પરાશર મુનિ કોણ છે? તમને આઈડિયા છે? આ સ્લાઇડમાં લખેલું જ છે. હરે કૃષ્ણ. વેદવ્યાસના પિતાશ્રી. એકદમ બરાબર. તો જે પરાશર મુનિ છે એ વેદવ્યાસજીના પિતા છે. એમણે ભગવાન શબ્દની વ્યાખ્યા આપી છે. શું વ્યાખ્યા આપી છે? વિષ્ણુ પુરાણમાં આપેલી છે. તો ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશસા શ્રીય જ્ઞાન વૈરાગ્ય યોશ ચૈવ સન્નમ ભગ ઇતિંગના. તો ઉપરોક્ત શ્લોકમાં પરાશર મુનિ જે શ્રી વ્યાસદેવના પિતા છે, શ્રી ભગવાન વિશે કહે છે કે ભગવાન કોને કહેવાય? તો સમગ્ર ધન, શક્તિ, ખ્યાતિ, સ્વરૂપ, જ્ઞાન અને વૈરાગ્ય જેવી 6 સમૃદ્ધિઓ ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વમાં સંપૂર્ણ માત્રામાં હાજર છે. તેથી શ્રી ભગવાન સર્વ આકર્ષક છે. હવે કૃષ્ણ શબ્દનો મતલબ જ એ થાય છે કે સર્વાકર્ષક. તો આપણે જોઈ શકીએ કે 6 વસ્તુ પરાશર મુનિ શું કહે છે કે 6 વસ્તુ જે ભગવાનના ઐશ્વર્ય તો અગણિત છે, ઘણા ઐશ્વર્ય છે ભગવાનમાં, પણ અહીંયા મુખ્યત્વે 6 ઐશ્વર્યોની ષડ ઐશ્વર્યથી જે પરિપૂર્ણ છે એને ભગવાન કહે છે, એવું પરાશર મુનિએ વ્યાખ્યા આપી છે. તો જેમાં આપણે જોઈ શકીએ તો પહેલા નંબર ઉપર છે સુંદરતા. તો સુંદરતા, ભગવાનની સુંદરતા કેવી છે? તો બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી શું કહે છે? કંદર્પ કોટિ કમનીય વિશેષ શોભમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. કંદર્પ કોટી એટલે કે કંદર્પ એટલે કામદેવ અને કોટી એટલે કે કરોડો કામદેવ ની સુંદરતા જે છે એને પણ ફીકી પાડી દે એવી ભગવાનની સુંદરતા છે. તો કૃષ્ણ ભગવાનની એવી સુંદરતા છે જે કરોડો કામદેવને પણ ફીકું પાડી દે, એટલા સુંદર છે ભગવાન. બીજા નંબર ઉપર છે સમૃદ્ધિ. તો સમૃદ્ધિ ભગવાનની કેવી છે? કેટલી સમૃદ્ધિ હતી ભગવાન પાસે. જ્યારે અહીંયા પૃથ્વી પર પણ લીલા કરવા આવ્યા હતા ત્યારે આપણે જોઈ શકીએ કે દ્વારિકા, તો દ્વારિકાના રાજા હતા ભગવાન જ્યારે. તો હમણાંની જે દ્વારિકા છે ને એ તો આપણે જોઈ શકીએ કે બહુ લિમિટેડ જગ્યામાં છે. તો એટલી તો નહોતી, એનો વિસ્તાર તો છેક કચ્છ સુધી હતું, ગુજરાતથી માંડીને. કારણ કે 16,108 ભગવાનની રાણીઓ હતી અને બધી રાણીઓના જુદા જુદા મહેલ હતા અને ભગવાનનો ઐશ્વર્ય જે છે એ અપાર હતું. આખી દ્વારિકા સોનાની હતી. તો જે ભગવાનની સમૃદ્ધિ જે છે સંપૂર્ણ સમૃદ્ધિ. હવે આપણે કોઈ કહી શકીએ કે કોઈ વ્યક્તિ આપણે કહી શકીએ કે આ તો બહુ શ્રીમંત છે, આખા વિશ્વમાં સૌથી શ્રીમંત છે, પણ બધી જ સંપત્તિનો માલિક એ છે એવો દાવો એ વ્યક્તિ કરી શકે? ન કરી શકે. એ ફક્ત ભગવાન જ જે છે જે કહી શકે કે આપણે કહી શકીએ કે સંપૂર્ણ સંપત્તિના જે માલિક છે એ છે ભગવાન. અને ખ્યાતિ, ભગવાનની ખ્યાતિ કેવી છે? સંપૂર્ણ ખ્યાતિ. તો ભગવાનની ખ્યાતિ એવી છે કે જો 5,500 વર્ષ થઈ ગયા ને ભગવદ્ ગીતાને, તો પણ આપણે હમણાં જયારે ચર્ચા કરી રહ્યા છીએ ભગવાનની, તો આપણને એમ થાય ભગવાનની જે લીલાઓ આપણે સાંભળીએ, વૃંદાવનમાં જઈએ, ભગવાનની જે લીલાઓના સ્થળ આપણે જોવા મળે, તો આપણને એમ થાય કે હમણાં જ આ બધી ઘટનાઓ થઈ છે. હવે રામ ભગવાનને તો લાખો ઓલમોસ્ટ 20 લાખ વર્ષ જેટલા થઈ ગયા છે આવવા માટે, પણ જયારે પણ આપણે રામ ભગવાનની લીલાઓ સાંભળીએ તો એવું આપણને લાગે કે હમણાં જ આ બધી લીલાઓ થઈ છે. તો એટલી ભગવાનની ખ્યાતિ છે કે યુગો યુગો સુધી પણ ભગવાનની લીલાઓની ચર્ચા થયા કરે છે. અને શક્તિ ભગવાનની કેટલી છે? ભગવાનની શક્તિ તો આપણે જોઈ શકીએ જયારે કૃષ્ણ અવતારમાં ભગવાન આવે છે તો માત્ર 6-7 દિવસના હોય છે અને પૂતનાનો વધ કરે છે. નાનકડા એવા હરે કૃષ્ણ અપાર શક્તિ છે ભગવાન. યસ કરેક્ટ. ભગવાનની શક્તિ અપાર છે. જ્યારે નાનકડા એવા ભગવાન હોય છે
ત્યારે કાલિયા નાગને પરાસ્ત કરે છે અને એની ઉપર નૃત્ય કરે છે. અને જ્યારે ભગવાન 7 વર્ષના માત્ર હોય છે ત્યારે ગોવર્ધન પર્વત આખું એવું મોટું પર્વત છે એ ટચલી આંગળી ઉપર ઉપાડી રાખે છે. તો એવી ભગવાનની શક્તિ છે, અપાર શક્તિ છે. જ્ઞાન, હવે ભગવાનનું જ્ઞાન કેવું છે? તો જ્ઞાન જ ભગવાનથી ઉદ્ભવે છે. બ્રહ્માજી કહે છે, જ્યારે આપણે ભાગવતમ ની ચર્ચામાં સંમિલિત હોઈએ તો આપણને ખ્યાલ આવે, અથવા તો ભાગવતમ તમારી પાસે હોય તો તમે જાતે પણ વાંચી શકો છો. તો ભગવાન પહેલો જે શ્લોક છે ને ભાગવતમમાં, એમાં કહે છે બ્રહ્માજી કે જ્ઞાન બ્રહ્માજીને કોણ આપે છે? જે ભૌતિક જગતના પ્રથમ જીવ છે એ છે બ્રહ્માજી. તો બ્રહ્માજીને જે જ્ઞાન આપે છે એ ભગવાન કૃષ્ણ પોતે છે. તો જ્ઞાન જ ભગવાનથી ઉદ્ભવે છે. અને આપણે પણ હમણાં જે ભગવદ ગીતા રૂપે જ્ઞાનનું આપણે હમણાં ચર્ચા કરી રહ્યા છીએ, જો કેટલા વર્ષો થઈ ગયા છે તો પણ આપણે આ જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છીએ. તો ભગવાનનું એવું જ્ઞાન છે. અને ત્યાગ કેવું છે ભગવાનનું? કે જ્યારે ભગવાન અહીંયા આવે છે, લીલા કરે છે વૃંદાવનમાં, તો કેટલા બધા ભગવાનના ગોપીઓ સાથે કેટલો સ્નેહ હોય છે, યશોદા માતા સાથે, નંદ બાબા સાથે, રાધાજી સાથે કેટલો બધો સ્નેહ હોય છે એમની સાથે. પણ જ્યારે છોડીને જવા માટે નીકળે છે મથુરા, ત્યારે ક્ષણવાર પણ વિચાર નથી કરતા, ક્ષણભરમાં ત્યાગ કરીને નીકળી જાય છે. એવું ભગવાનનું ત્યાગ છે. તો એ જે 6 ઐશ્વર્ય છે એ સંપૂર્ણ માત્રામાં જેમાં હોય એને જ આપણે ભગવાન કહી શકાય, શાસ્ત્રોના અકોર્ડિંગ ટુ આપણા જે વૈદિક શાસ્ત્રો છે, બીજા કોઈને નહીં. હવે જો અત્યાર સુધી શું થઈ રહ્યું હતું કે અત્યાર સુધી અર્જુનજી જ વિષાદ કરી રહ્યા છે, કઈ ભગવાને કઈ સલાહ આપી નથી. હવે ભગવાન બોલવાનું શરૂ કરશે. આ શું છે? એક ગુરુની ગુણવત્તા છે, ક્વોલિટી ઓફ અ ગુરુ. શું છે કે જ્યાં સુધી જરૂર નથી, જ્યાં સુધી અર્જુન જે છે એ શરણાગતિ નથી સ્વીકારતું, ભગવાનને એમ નથી કહેતું કે હું હવે શિષ્ય તરીકે તમને ગુરુના સ્થાને તમે ગુરુના સ્થાને છો અને હું તમારો શિષ્ય તરીકે છું, ત્યાં સુધી ભગવાન જે છે એ કઈ સલાહ આપતા નથી. હવે જો 2.2 માં અર્જુન શ્રી ભગવાન વાચ કુતસ્ત્વા કશ્મલમ ઈદમ વિષમે સમુપસ્થિતમ અનાર્ય જુષ્ટમ સ્વર્ગ્ય કીર્તિકર અર્જુન. શ્રી ભગવાને કહ્યું, મારા પ્રિય અર્જુન, આ મલિનતા તારા મનમાં કેવી રીતે આવી? તે એવા માણસને યોગ્ય નથી જે જીવનનું મૂલ્ય જાણે છે. તે ઉચ્ચ લોક તરફ નહીં પરંતુ બદનામી તરફ દોરી જાય છે. હવે આગળના જે અધ્યાય આવશે એમાં આપણે જોવાના છીએ કે ગોલોક ચાર્ટ આવે છે, ત્યારે આપણે જોવાના છીએ કે સૃષ્ટિની રચના કેવી રીતે થાય છે, ભગવાન કૃષ્ણ કારણોના કારણ કેવી રીતે છે. ભગવાનથી હમણાં જે મેં વાત કરી કે મહાવિષ્ણુ આવે છે અને મહાવિષ્ણુના રોમકૂપોથી અસંખ્ય બ્રહ્માંડોની નિર્માણ થાય છે. અને જે પૃથ્વી છે એની ઉપરના પૃથ્વીની ઉપરના 6 લોક છે અને નીચેના 7 લોક. તો એવી રીતે ટોટલ 14 લોક છે. તો આ બધા કેવી રીતે છે એ બધું આપણે જોવાના છીએ. તો ભગવાન કહી રહ્યા છે કે આવી કલ્પના તારા મનમાં કેવી રીતે આવી છે, અર્જુનને ભગવાન કહી રહ્યા છે. હવે જ્યારે 2.7 શ્લોકમાં અર્જુનજી ભગવાન પાસે સંપૂર્ણ શરણાગતિ જ્યારે સ્વીકારે છે, કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યચ્છ્રેયસ્યા નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહમ શાધિ મામ ત્વામ પ્રપન્નમ. જ્યારે અર્જુનજી ભગવાન સામે કહે છે કે હવે હું સંકુચિતતા યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું અને મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારે માટે કલ્યાણકારી હોય તે તમે ચોક્કસપણે મને કહેવાની કૃપા કરો. હવે હું આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું, કૃપા કરીને મને ઉપદેશ આપો. તો આ જે શ્લોક છે ને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. આપણે વાત થઈ હતી ને કે જનરલી જે 108 શ્લોક આપણે રેફર કરીએ છીએ જે આપણે લર્ન કરવા જોઈએ. હવે ટોટલ તો 700 શ્લોક છે, પણ બધા જો આપણાથી લર્ન ન થાય તો એ જે ઇમ્પોર્ટન્ટ શ્લોક આપણે કહીએ છીએ કે 108 શ્લોક છે, તમને ગ્રુપમાં પણ મળી જશે. તો એમાંથી એક ઇમ્પોર્ટન્ટ શ્લોક છે 2.7 શરણાગતિ શ્લોક છે આ. તો એમાં અર્જુનજી, હવે આપણે પણ જ્યારે ને જનરલી જ્યારે પણ આપણને એવી ફિલિંગ થાય કે હવે કાંઈ નથી સૂઝતું, કાંઈ ખબર નથી પડતી કે શું કરવાનું છે અને શું નહીં, ત્યારે ને આપણે આ મંત્ર જરૂરથી બોલવું જોઈએ. આ જે શ્લોક છે એ બહુ જ પાવરફુલ છે, કારણ કે આ જે શ્લોકો છે ને એ બધા ભગવદ ગીતાના શ્લોકો છે. ભગવાનના અને ભગવાનના જે શાશ્વત ભક્ત છે
એમની મુખેથી નીકળેલા શબ્દો છે આ બધા, તો એ બહુ જ પાવરફુલ છે. તો આપણને એ શ્લોક જરૂરથી બોલવું જોઈએ અને આપણે જોઈ શકીએ કે ભગવાન આપણને જરૂરથી રસ્તો બતાવે છે. તો એ શરણાગતિનો શ્લોક જ્યારે અર્જુનજી ભગવાન સામે બોલે છે ત્યારે હવે ભગવાન શું ઉપદેશ આપે છે એ હવે આપણે જોઈશું. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તમુવાચ ઋષિકેશ પ્રહસન્નિવ ભારત સેનયોરુભયોર્મધ્યે વિષીદન્તમ ઇદમ વચઃ. હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણએ શોકગ્રસ્ત અર્જુનને સ્મિતપૂર્વક આ વચનો કહ્યા. હવે આ સંજયજી કહી રહ્યા છે ધૃતરાષ્ટ્રને કે જ્યારે અર્જુનજીએ એવું કીધું ત્યારે પછી ભગવાન જે છે એ અર્જુનને સ્મિત આપે છે અને આવા વચનો કહે છે. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. હવે કેવી સ્થિતિ છે? યુદ્ધની સ્થિતિ છે. બંને સેનાઓ સજ્જ છે. એક તરફ 11 અક્ષોહિણી સેના છે, એક તરફ 7 અક્ષોહિણી સેના છે અને બધાની વચમાં જ્યારે શંખ ફૂંકાઈ જાય છે પછી અર્જુન કહે છે કે હવે મને યુદ્ધ નથી કરવું. ત્યારે શું સ્થિતિ હોવી જોઈએ? હવે ભગવાનની સ્થાન ઉપર જો આપણે હોઈએ તો આપણે શું વિચાર કરીએ? આપણે શું કહીએ કે અરે યુદ્ધ નથી કરવું તો પહેલા કેવું જોઈએ ને, એટલું બધું હેરાન શા માટે કર્યું બધાને? પણ ભગવાન શું કરે છે? સ્મિત આપે છે. અને કેવા ભગવાનનો ગુણ છે જો આપણે જોઈ શકીએ કે ભગવાન સ્મિત આપીને આવા વચનો કહે છે. હવે 2.11 માં ભગવાન શું કહે છે? શ્રી ભગવાન ઉવાચ અશોચ્યન્વશોચસ્ત્વં પ્રજ્ઞાવાદાંશ ભાષસી ગતાસુ ન ગતાસુંશ્ચ નાનુશોચંતિ પંડિતઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, તું વિદ્વત્તા ભરી વાતો કરે છે પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. જેઓ વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. હવે ભગવાન કહે છે વાતો તો તું એટલી મોટી મોટી કરે છે કે બધી જ્ઞાન ભરી વાતો કરે છે પણ જેની માટે શોક કરવા જેવું નથી એનું તું શોક શા માટે કરી રહ્યો છે? કારણ કે જે જીવિત છે અથવા મૃત છે એની માટે તો શોક કરવાનું કોઈ કારણ જ નથી. હવે ગમે કોઈ આપણે ભગવદ ગીતા લઈ લઈએ ને, કોઈની પણ ભગવદ ગીતા, પ્રભુપાદજીની નહીં, કોઈની પણ, તો જે ભગવાનને ભલે ને ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ ન માને એવા પણ હોય તો પણ જયારે શ્રી ભગવાન વાચ આવે છે ને, કૃષ્ણજી જયારે પણ બોલે છે ને ત્યારે અહીંયા શ્રી ભગવાન વાચ જ આવે છે. કારણ કે કૃષ્ણને ભગવાન જ કહેવામાં આવ્યું છે. બધી કોઈ પણ ભગવદ ગીતા જો આપણે લઈ લઈએ તો ત્યાં આપણે જોઈ શકીએ કે શ્રી ભગવાન વાચ જ લખેલું આવશે. તો ભગવાન કહે છે અર્જુનને, નેક્સ્ટ સ્લાઇડ પર બધું, કે હવે આપણને એમ થાય કે એવું ભગવાન કેવી રીતના કહી રહ્યા છે કે જે મરવાના છે એમની માટે પણ શોક નથી કરવાનું, એવું શા માટે કહે છે? આગળ ભગવાન કહે છે ન ત્વૈવાહમ જાતુ નાસમ ન ત્વમ નેમે જનાધિપઃ ન ચૈવ ન ભવિષ્યામઃ સર્વે વયમત પરમ. એવું ક્યારેય ન હતું કે જ્યારે હું ન રહ્યો હું કે તું ન રહ્યો હોય અથવા તો આ બધા રાજાઓ ન રહ્યા હોય, અને એવું પણ નથી કે ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. તો અહીંયા ભગવાન કયું જ્ઞાન આપી રહ્યા છે અર્જુનજીને? ભગવાન કહી રહ્યા છે કે એવું ક્યારેય જ નહોતું, ભૂતકાળમાં પણ નહોતું, હમણાં પણ નથી અને ભવિષ્યમાં પણ એવું ક્યારેય નહીં હોય કે હું નહીં હોઉં અથવા તું નહીં હોય અથવા તો આ જેટલા પણ સમસ્ત રાજાઓ જો તું જોઈ રહ્યો છે અહીંયા યુદ્ધભૂમિમાં એ નહીં હોય. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો હવે આપણને એમ થાય કે એવું કેવી રીતે? હવે જો આપણે પોતાના ઉપર લઈએ તો આપણને એમ થાય કે અરે હું તો આ જન્મમાં આ મારું નામ છે, અમુક મારું નામ છે, આ મારું આ હું કરું છું, આ મારું ક્વોલિફિકેશન છે, આ બધું તો આ જન્મમાં છે. તો હવે ગયા જન્મમાં હું શું હોઈશ? અને નેક્સ્ટ જે જીવન છે, હવે ભગવાને અહીંયા કહ્યું છે ને ભવિષ્ય અને ભૂતકાળ વિશે વાત કરી રહ્યા છે, તો ગયા જન્મમાં હું શું હોઈશ અને હવે નેક્સ્ટ જે લાઈફ ટાઈમ મને મળશે એમાં મારું શું થશે? પુનર્જન્મ જયારે થશે ત્યારે હું શું બનીને આવીશ? હું કોણ છું? શું હું આ શરીર છું? જો અહીંયા આપણે જોઈ શકીએ કે એક તરફ જે છે આપણું જે શરીર છે એ પંચમહાભૂતોથી બનેલું છે. તો આપણને એમ થાય કે આ પંચભૂતથી જે શરીર બનેલું છે એ હું છું, અથવા તો નેક્સ્ટ પિક્ચરમાં જે છે કે સૂક્ષ્મ શરીર આપેલું છે, તો મન, બુદ્ધિ અને અહંકાર એને કહેવાય છે સૂક્ષ્મ શરીર. આ બધું ડિટેલમાં આવવાનું છે આગળના અધ્યાયમાં. તો આપણને એમ થાય કે આપણે શું છીએ? આ જે સબટલ બોડી છીએ અથવા તો શટલ બોડી છીએ, શું છીએ? સ્થૂળ શરીર અથવા સૂક્ષ્મ શરીર.
તો લિવિંગ એન્ડ નોન લિવિંગ થિંગ્સ. તો આપણને જો કેટલા આપણે એમ થાય કે ગયા જન્મમાં શું હોઈશું, કે હું આ બધા પ્રાણીઓની એટલી બધી યોનિઓ છે 84 લાખ યોની, એમાંથી કઈ હોઈશ, અથવા તો નોન લિવિંગ થિંગ એટલે કે જે પર્વત હોય, બિલ્ડિંગ હોય, એવું કઈ હોઈશ, એવું કન્ફ્યુઝન આપણને થઈ શકે ને. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો અહીંયા જો ભગવદ ગીતાનો પ્રથમ પાઠ, આપણે આ શરીર નથી. તો પહેલું જે જ્ઞાન છે એ આ બીજા અધ્યાયમાં આપવામાં આવ્યું છે કે શું જ્ઞાન છે કે આપણે આ શરીર નથી, અને તો પછી આપણે શરીર નથી તો શું છીએ, આપણને આ પ્રશ્ન થઈ શકે ને. તો આગળ ભગવાન કહેવાના છે. તો કાર અને ડ્રાઈવર, જો કાર હોય છે તો કાર ડ્રાઈવર વગર ચાલી શકે કે? હવે આપણને એમ થાય કે એવી અમુક કંપનીઓ છે જે એવી કાર બનાવે છે જે વિધાઉટ ડ્રાઈવર પણ ચાલે, પણ ત્યાં શું હોય છે કે મશીન આવી સેન્સર ને બધું ફિટ કરેલું હોય છે ને, એના કારણે એ ચાલી શકે છે વિધાઉટ ડ્રાઈવર છે, પણ આવો સિસ્ટમ ત્યાં મૂકેલું હોય છે. પણ જનરલી આપણે જોઈએ તો કાર છે એ વિધાઉટ ડ્રાઈવર ના ચાલી શકે. તો જે આપણી બોડી છે એ તો જો એમાંથી ચેતના નીકળી જાય, પ્રાણ નીકળી જાય, જે આત્મા કહીએ છીએ આપણે, એ નીકળી જાય તો પછી આ બોડી તો તરત જ ડેડ બોડી બની જાય છે ને. તો એવી રીતના આ જે શરીર છે એ આપણે નથી. તો પછી આપણે શું છીએ? નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો આપણે આત્મા છીએ. તો હવે આપણને એમ થાય આત્મા આત્મા તમે કહો છો, તો આત્મા એ ક્યાં આવેલું છે? તો આત્મા ક્યાં આવેલું છે અને આત્માનો સાઈઝ શું છે? કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ. કોઈ શેર કરવા માંગે છે? હરે કૃષ્ણ. આત્મા હૃદયમાં આવેલું છે માતાજી. યસ, બરાબર. આત્મા આપણા હૃદયના સ્થાન પર આવેલું છે અને એનું સાઈઝ શું છે? વાળના અગ્રભાગના 10,000માં ભાગ જેટલું. યસ. ક્યાં આપેલું છે? એ ભગવદ ગીતામાં પ્રભુપાદે એવું જણાવ્યું છે, કોઈ શાસ્ત્રનો રેફરન્સ પણ આપ્યો છે. યસ, કે બરાબર. શાસ્ત્ર એવું કંઈક છે માતાજી, એક્ઝેક્ટ ખબર નથી. શ્વેતાશ્વર ઉપનિષદ નું શ્વેતા રેફરન્સ આપેલું છે. યસ. તો ભગવદ ગીતા જયારે આપણે વાંચીએ, આ જે છે પ્રભુપાદ દ્વારા લખેલી જે છે યથારૂપ ભગવદ ગીતા, યથારૂપ એઝ ઇટ ઇઝ, તો ત્યારે આપણને ખબર પડે કે જયારે શ્લોકના નીચે એનું ભાવાર્થ છે તો એમાં પ્રભુપાદજી શું કામ આપણે આજ રેફર કરીએ છીએ, કારણ કે એમાં કાંઈ પણ ચેન્જીસ પ્રભુપાદે પોતાના મન મુજબ કર્યા નથી. જે ભગવાને કીધું છે એઝ ઇટ ઇઝ એ જ આપેલું છે. અને બીજું કે આપણે કાલે પણ જોયું હતું કે બધા જેટલા પણ વેદો છે, ઉપનિષદ, પુરાણો, એ બધામાંથી જે સાર છે એ કાઢીને આના ભાવાર્થમાં મૂકેલું છે. તો એક આ આપણે ભગવદ ગીતાનું સ્ટડી કરીને તો આપણને શાસ્ત્રોનું જે મેઇન નોલેજ છે એ બધું આપણને મળી રહે. તો એમાં ભાવાર્થમાં પ્રભુપાદજી જણાવે છે કે શ્વેતાશ્વર ઉપનિષદમાં આપેલું છે કે આત્માનું જે છે સાઈઝ શું છે. તો વાળના અગ્રભાગનું 10,000મું વાળ જે ટોચ છે, વાળના અગ્રભાગનું ટોચ, એનું 10,000મું ભાગ, એટલે તમે હવે ઇમેજિન કરી શકો કે કેટલો સૂક્ષ્મ હોય છે. તો એટલી આત્માની સાઈઝ છે, પણ એ આખા શરીરને ચલાવે છે, આખા શરીરમાં ચેતના એની કારણે જ આવે છે. હવે હજી શ્વેતાશ્વર ઉપનિષદનો જ એક દાખલો અહીંયા પ્રભુપાદ આપે છે ભાવાર્થમાં. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે બે પિંજરા છે. કોઈને આ ઘટના ખ્યાલ હોય તો શેર કરી શકો છો તમે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કોઈને શેર હરે કરવું કૃષ્ણ. છે? એટલે ઉદાહરણ એવા રીતે દેખાડ્યું છે માતાજી કે પિંજરાની અંદર પક્ષી છે, પણ આપણે જો પક્ષીની સાર સંભાળ ન લઈએ ને પિંજરાને કેટલું બી ચમકાવીએ, ઘસીએ, સોનાનું પણ હોય, પણ એ મતલબનું નથી. પક્ષીનું આપણે ધ્યાન રાખવું જોઈએ, પિંજરાનું નહીં. યસ, કરેક્ટ. તો ભાવાર્થમાં પ્રભુપાદ જે ઉદાહરણ આપી રહ્યા છે અહીંયા એ છે શ્વેતાશ્વર ઉપનિષદનું કે પક્ષી, તો પક્ષી છે પિંજરામાં, જો પહેલા પિક્ચરમાં જોઈ શકીએ કે સરસ સોનાનું પિંજરું બનાવેલું છે, એમાં પક્ષીને રાખેલું છે, એટલી સાફ સફાઈ એકદમ ચકાચક એને રાખવામાં આવે છે. ત્યાં સરસ મજાના ફવારા લગાડવામાં આવે છે, મ્યુઝિક વગાડવામાં આવે છે, બધું આનંદ એને આપવામાં આવે છે. બટ મેઇન શું છે જીવિત રહેવા માટે? મેઇન ઇમ્પોર્ટન્ટ શું છે? ખોરાક. તો એ ખોરાક જ એને આપવામાં આવતો નથી. તો શું થશે એનું? ખોરાકની આપી આપણે તો શું થશે? થોડાક સમયમાં જ એ પક્ષી મૃત્યુ પામી જશે. પેલા પિક્ચરમાં આપણે જોઈ શકીએ. યસ, મૃત્યુ પામી જશે. તો એવી રીતના આપણી જે આત્મા છે, આત્માને જો આપણે ખોરાક નહીં આપીએ તો શું થશે? આત્માનું જે
હાલ છે એ પક્ષીના જેવું જ થશે. તો આત્માને ખોરાક આપવું જરૂરી છે. આત્મા માટે આપણે કંઈ જ નથી કરતા. જનરલી આપણે આપણી બોડી માટે ઘણું બધું કરીએ છીએ, પણ આત્મા માટે જે બોડી આપણી પિંજરા રૂપે છે ને, તો આપણે એના માટે ઘણું બધું કરીએ છીએ, પણ આત્મા માટે આપણે કશું નથી કરતા. તો આત્માનો જે ખોરાક છે એ શું છે? કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ. ભક્તિ પ્રભુ ભક્તિ. ભક્તિ યસ. તો ફૂડ ફોર ધ સોલ, આત્મા માટેનો ખોરાક શું છે? એ મહામંત્ર જે આપણને ચૈતન્ય મહાપ્રભુ આપી ગયા છે, અને આપણા આચાર્યો પ્રભુપાદજી જે આપણને કરવા માટે જેની ભલામણ કરવામાં આવે છે એ છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એ છે આપણી આત્મા માટેનું ખોરાક. તો એ આપણને કરવું જોઈએ. હરે કૃષ્ણ. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો આપણે આત્મા છીએ. હમણાં ક્વેશ્ચન હતો ને કે આપણે શું છીએ? શરીર જો આપણે નથી તો બોડી એન્ડ સોલ, આપણે આત્મા છીએ. નેક્સ્ટ સ્લાઇડ. આત્મા અબનાસી છે. આત્માના ગુણો બધા બીજા અધ્યાયમાં ડિટેલમાં આપવામાં આવેલા છે. જો તમે વાંચશો ભાવાર્થ સાથે બધા, તો તમને ખબર પડશે. દેહિનો અસ્મિન્યથા દેહી કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિર્ધીરસ્તત્ર ન મુહ્યતિ. તો હવે આત્માના વિશે ભગવાન જણાવી રહ્યા છે. તો આત્મા શું છે? જેવી રીતે દેહધારી આત્મા આ કે વર્તમાન સમયમાં હમણાં આત્મા જે છે એ શું છે? શરીરમાં કુમારાવસ્થામાંથી યુવાનાવસ્થા અને પછી વૃદ્ધાવસ્થા એમ નિરંતર પ્રસાર થતો રહે છે. તેવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં પ્રવેશે છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી મૂંઝાતો નથી. તો જેવી રીતના આપણે વસ્ત્ર પરિવર્તિત કરીએ છીએ, એવી રીતના આપણો જે આત્મા છે એ શરીર પરિવર્તન કરે છે. તો એક દેહમાંથી બીજા દેહ, જ્યારે આપણી મૃત્યુ થાય છે ત્યારે શું થાય છે કે આ જો આપણે વિવિધ અવસ્થાઓ આ પિક્ચરમાં આપેલી છે. જન્મ થાય છે, પછી બાલ્યાવસ્થા હોય છે, પછી ધીરે ધીરે કુમાર અવસ્થામાં જાય છે, યુવાન બને છે, અને પછી વૃદ્ધાવસ્થા તરફ, અને પછી ફરીથી ધીરે ધીરે એની મૃત્યુ થાય છે. અને એના પછી પાછળ શું થાય? તો નવું શરીર મળે. નવા શરીરમાં એ આત્મા પ્રવેશે છે. તો એવી રીતના આ જન્મ મૃત્યુનું ચક્ર છે. મૃત્યુ સમયે આત્મા બીજું શરીર લે છે. તો એક શરીરમાંથી બીજા શરીરમાં આત્મા ટ્રાન્સફર થાય છે. આ લાઈફ સાયકલ હમણાં જે જોઈ ને, બાલ્યાવસ્થાથી લઈને વૃદ્ધાવસ્થા સુધીની. તો એના માટે ઉદાહરણ કયું આપવામાં આવેલું છે? જો અહીંયા કે જ્યારે નાનકડા હોય છે આપણે, ત્યારે આપણને શું આપવામાં આવે છે? ટ્રાયસિકલ. નાનકડી સાયકલ આપણે ચલાવીએ છીએ. પછી થોડાક મોટા થઈએ ત્યારે બાયસિકલ. પછી એનાથી થોડા મોટા થઈએ, યુવાન અવસ્થામાં આવીએ છીએ ત્યારે સ્કૂટર, અને પછી આપણે કાર ચલાવીએ છીએ. આ ઉદાહરણ છે કે વિવિધ અવસ્થાનો. તો વિવિધ જે સાયકલના પ્રકાર છે, પણ એમાં ચલાવવા વાળા તો આપણે છીએ ને. એવી રીતના આત્મા છે. આત્મા છે એ કોન્સ્ટન્ટ હોય છે, શરીર પરિવર્તિત થયા કરે છે. હવે અહીંયા 84 લાખના પિક્ચર આપેલા છે કે જે પદ્મપુરાણમાં ડિટેલમાં આપેલા છે કે જે 84 લાખ છે એમાંથી અમુક યોનિઓના કેટલા લાખ હોય છે, અમુક યોનિમાં કેટલા. તો એવી રીતના મનુષ્ય યોની જે છે એના 4 લાખ આપેલા છે કે 4 લાખ પ્રકાર મનુષ્ય યોનિના જ છે કેવળ. તો આવી રીતના 84 લાખનું જે પૂર્ણ ચક્ર થાય છે, એમાં આપણે ફસાયા કરીએ છીએ કે એક જીવથી બીજા જીવમાં. આત્મા આપણો સફરિંગ કર્યા કરે છે આપણા કર્મોના અકોર્ડિંગ. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો હ્યુમન લાઈફ સાયકલ શું થાય છે? આપણો જન્મ થાય, પછી મોટા થઈએ, મેરેજ, પછી મેચ્યોરિટી, સિનિયોરિટી, વૃદ્ધાવસ્થા આવે, પછી મૃત્યુ થઈ જાય, પછી ફરીથી રીબર્થમાં પડી જઈએ, ફરીથી ટીનેજર, ફરીથી મેરેજ. આ બધા ચક્રમાં આપણે ફસાયા કરીએ છીએ. હ્યુમન લાઈફ સાયકલ છે આ. શીતોષ્ણ સુખ દુઃખતા, કે શીત હોય અથવા ઉષ્ણ હોય, એટલે કે શરદીની ઋતુ હોય અથવા ગરમીની, એમાં આપણે કઈ દુઃખ કરવાનું કોઈ કારણ નથી. તો આવ્યા કરે છે અને જાય છે. જો
શિયાળાની ઋતુ હોય ત્યારે ઝાડ આપણે વૃક્ષ જોઈ શકીએ, પહેલું જે વૃક્ષ છે, અને બીજું ઉનાળાની ઋતુમાં વૃક્ષ કેવું થઈ જાય છે, સુકાઈ જાય છે. તો આ જે ચક્ર છે એ તો ચાલુ જ રહેવાનું છે. જેવી રીતે દેહધારી આત્મા આ વર્તમાન શરીરમાં કુમારાવસ્થામાંથી પછી વૃદ્ધાવસ્થામાં એમ નિરંતર પસાર થતો રહે છે, તેવી જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં પ્રવેશે છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી મૂંઝાતો નથી. તો અહીંયા જો પિક્ચરમાં આપણે જોઈ શકીએ કે એક જ વૃક્ષ છે, બટ સીઝન વાઇઝ કેવું થઈ જાય છે. જ્યારે ઉનાળાની અથવા પતઝડનું આપણે કહીએ કે સીઝન આવે ત્યારે કેવું સુકાઈ જાય છે, અને પછી ફરીથી શરદ ઋતુમાં કેવું હોય, ખીલી જાય છે. વસંત ઋતુમાં નયા પાલવ એને ફૂટે છે. તો આ તો બધું ચાલે જ રહેવાનું છે. એવી જ રીતે આપણું જે આત્મા છે એ મૃત્યુ પછી બીજા શરીરમાં પ્રવેશ જ કરવાનું છે. એમાં ધીર પુરુષને મૂંઝાવાની કાંઈ જરૂર નથી, એવું ભગવાન કહી રહ્યા છે. હવે એક જ વૃક્ષના સીઝન વાઇઝ જોઈ શકીએ કે પાંદડાઓ કેવા કલર ચેન્જ થાય છે. તો સુખ માટે અને દુઃખ માટે આપણને કાંઈ જ કરવાની જરૂર નથી. જેવી રીતના દુઃખ માટે આપણને કોઈ પ્રયાસ કર્યા વગર દુઃખ આવી જાય છે, એવી રીતના સુખ પણ વગર પ્રયાસે જ આવી જાય છે. તો ધીર પુરુષ જે છે, સ્થિતપ્રજ્ઞ જે છે, એ એનાથી વિચલિત થતો નથી, એવું ભગવાન કહી રહ્યા છે. ન જાયતે પ્રિયતે વા કદાચિન્નાયં ભૂત્વા ભવિતા વા ન ભૂયઃ અજો નિત્ય શાશ્વતોયં પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. આત્મા માટે કોઈ પણ વખતે જન્મ નથી અને મરણ પણ નથી. તે ક્યારેય જન્મ્યો ન હતો, જન્મ લેતો નથી અને જન્મવાનો પણ નથી. તે અજન્મા, સનાતન, ચિરસ્થાયી, પુરાતન છે. જ્યારે શરીર હણાય છે ત્યારે પણ તે હણાતો નથી. હમણાં જ એક માતાજીએ કીધું ને કે આત્મા અવિનાશી છે. તો આત્માના બધા ગુણો અહીંયા ભગવાન 2.20 માં આપી રહ્યા છે કે આત્મા કેવી છે, કે આત્માનું ન તો જન્મ થાય છે, ન તો મૃત્યુ થાય છે, એ તો અજન્મા છે. પહેલા પણ હતું, ચિરસ્થાયી છે, સનાતન છે, અને શરીર હણાઈ શકે છે, પણ આત્મા ક્યારે પણ હણાતો નથી. સર્વવ્યાપી છે. સર્વવ્યાપી છે. જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો તજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી રીતે આત્મા વૃદ્ધ તથા નકામા શરીરો તજીને નવા ભૌતિક શરીરને ધારણ કરે છે. હમણાં જ આપણે વાત થઈ એવી રીતના કે જેવી રીતના આપણે વસ્ત્ર પરિવર્તન કરીએ, તેવી રીતના આત્મા જે છે એ જૂના વૃદ્ધાવસ્થા વાળા નકામા શરીરને ત્યાગ કરી અને પછી ફરીથી નયા જન્મને, નયા શરીરને ધારણ કરે છે. નયનમ છિંદંતિ શસ્ત્રાણી નયનમ દહતિ પાવકો ન ચૈનમ ક્લેદયંત્યાપો ન શોષયતિ મારુતો. આ આત્માને કોઈ પણ શસ્ત્રથી છેદી શકાતું નથી, અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીંજવી શકાતો નથી, કે પવનથી સૂકવી શકાતો નથી. આ શું છે? આત્માના ગુણધર્મો છે કે આત્માને કોઈ પણ શસ્ત્રથી આપણે મારી ન શકીએ, ભીંજવી શકાતો નથી, સૂકવી શકાતો નથી, અગ્નિથી બાળી પણ શકાતો નથી. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. હવે અહીંયા એક આવે છે ચિત્રકેતુ મહારાજની ઘટના. શ્રીમદ ભાગવતની આ ઘટના છે. તો આ જે લેવલ 1 છે ને, એમાં આપણને ભાગવતમની એક નાની ઘટનાઓ લીધેલી છે વચવચમાં. તો જે આપણા અધ્યાય સાથે અને એનું જે સાર છે એની સાથે જે મેચ કરે છે ને, એવી ઘટનાઓ આપણે લીધેલી છે. તો અહીંયા ચિત્રકેતુ મહારાજની ઘટના, ભાગવતમમાં તો એનું બહુ ડિટેલમાં વર્ણન છે, પણ અહીંયા આપણે શોર્ટમાં લઈશું કે ચિત્રકેતુ મહારાજ હોય છે, એક સમયની વાત છે. એમની સેંકડો રાણીઓ હોય છે. એમનું રાજ્ય પણ એટલું વિસ્તરેલું હોય છે, એટલું મહાન હોય છે, એટલા સમૃદ્ધ રાજા હોય છે, પણ સમ્રાટ હોય છે, પણ એમને એક જ દુઃખ હોય છે કે એમને કોઈ પણ સંતાન હોતું નથી. તો નિસંતાન હતા. તો એમનું એ વાતનું એમને ઘણું દુઃખ હતું. પછી એક વખત શું થાય છે કે એમની રાજ્યમાં અંગીરા નામના ઋષિ આવે છે, અને એ રાજા જે છે એ ઋષિની ખૂબ સરસ સેવા કરે છે. તો અંગીરા ઋષિ છે એ એમની સેવાથી પ્રભાવિત થઈ જાય છે, ખુશ થઈ જાય છે. અને પછી ઋષિમુનિ હતા એટલે પોતાના તપના બળે જાણી શકીએ છીએ કે રાજાની અંદર કાંઈક તો દુઃખ છે. તો એમને ખબર તો પડી જાય છે, પણ એ પૂછે છે રાજાને કે હે રાજન, તમને કયું દુઃખ સતાવે છે? તો રાજા કહે છે કે મારે કોઈ પણ સંતાન નથી. પછી અંગીરા ઋષિ જે છે એ પોતાના તપના બળ ઉપર એમને એક સંતાન પ્રાપ્તિ કરાવી છે. તો એમની ત્યાં એક પુત્રનો જન્મ થાય છે. પણ પછી શું થાય છે કે એ જે ચિત્રકેતુ રાજા છે ને,
એ જે પત્નીથી એમને એ પુત્રની પ્રાપ્તિ થાય છે એમની પ્રત્યે એમનો સ્નેહ વધુ થઈ જાય છે. તો આ બીજી જે રાણી હોય છે એ બધું એમને ઈર્ષ્યા થાય છે, એ જોઈ શકતી નથી કે એટલું સ્નેહ એ રાણીને જ આપે છે. તો એમાંથી એક રાણી શું કરે છે કે કોઈ વસ્તુ લે છે ને એમાં ઝેર ભેળવીને આ બાળકને આપી દે છે. તો પછી આ બાળકનું મૃત્યુ થઈ જાય છે. પછી જે ચિત્રકેતુ રાજા છે આ પિક્ચરમાં આપણે જોઈ શકીએ કે એટલા દુઃખી થઈ જાય છે ને એટલો વિલાપ કરે છે, એકદમ દુઃખથી ભરાઈ જાય છે એમનું મન અને ખૂબ વિલાપ કરે છે. તો પછી ત્યાં એ ઋષિ આવે છે, ફરીથી અંગિરા ઋષિ આવે છે, નારદજી આવે છે ને એમને પૂછે છે એમના દુઃખનું કારણ. પછી ચિત્રકેતુ રાજા જણાવે છે કે આવું આવું થયું. પછી જે નારદજી છે એમને કહે છે કે તમે શા માટે શોક કરો છો? પણ એ રાજા જે છે એ સમજતા જ નથી. એ કહે છે કે તમે કઈ પણ રીતે મારા પુત્રને જીવિત કરો, જીવિત કરો. આ કઈ સાંભળવા તૈયાર નથી થતા. તો પછી નારદજી જે છે એ બાળકને જીવિત કરી દે છે અને બાળક જે થોડીક ક્ષણો માટે બાળક ફરીથી બોલવા માંડે છે. તો જ્યારે બાળક બોલવા માંડે છે ત્યારે એ ચિત્રકેતુ રાજાને દુઃખી થઈને જોઈ છે. ચિત્રકેતુ રાજાને કહે છે કે તમે કોણ છો? તો એ રાજાને બહુ નવાઈ લાગે છે કે અરે આ બાળકનો હું પિતા છું અને મને એવી રીતના પૂછે છે. તો પછી એ રાજા કહે છે કે હું તારો પિતા છું? તો એ બાળક પૂછે છે કે કયા જન્મના પિતા છો? તો ત્યારે રાજાને ખૂબ આશ્ચર્ય થાય છે કે આવું કેમ પૂછે છે, કયા જન્મના? તો પછી જે બાળક હોય છે ને જેમાં ફરીથી નારદજીએ પ્રાણ મૂક્યા, એ બાળકને ખૂબ સરસ મજાનું જ્ઞાન આપીને જાય છે. રાજાને કહે છે કે આપણા તો ઘણા જન્મ થયા છે પહેલા, તો મારા તો ઘણા જન્મ થયા છે, ઘણા જન્મોમાં મારા પિતા અલગ અલગ હતા બધા જન્મોના. હવે તમે કયા જન્મના પિતા છો? એવી રીતના. અને પછી આત્મા વિશે નું જ્ઞાન આપે છે અને એ બધું જ્ઞાન સાંભળીને ખૂબ મોટા અધ્યાય છે ભાગવતમાં. તો જ્યારે એ જ્ઞાન સાંભળે છે ચિત્રકેતુ રાજા ત્યારે એમનું દુઃખ જે છે એ ઓછું થાય છે અને બાળક જ એમને જ્ઞાન આપીને જાય છે. તો આવી એક ઘટના છે. તો અહીંયા આપણા આ બીજા અધ્યાયમાં જે ભગવાને જ્ઞાન આપ્યું હતું આત્માનું, તો આત્મા અને શરીર એ બંને અલગ અલગ હોય છે આપણી બોડીમાં, શરીર અને આત્મા. તો એની ઉપરથી સાંખ્ય યોગ એવું નામ આપે છે ઘણા લોકો બીજા અધ્યાયનું. પણ ફક્ત એ જ જ્ઞાન નથી, બીજા અધ્યાયમાં ઘણું બધું જ્ઞાન આપેલું છે. પ્રભુપાદ જણાવે છે કે ભગવાને ઘણું બધું જ્ઞાન આપ્યું છે બીજા અધ્યાયમાં. જે આપણે કહી શકીએ ને કે આખી ભગવદ્ ગીતામાં શું થવાનું છે એનું શોર્ટમાં આપણને અહીંયા ઝાંખી એક મળી જાય છે બીજા અધ્યાયમાં. એટલે પ્રભુપાદજી એનું નામ આપ્યું છે ગીતાનો સાર. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુર્ધ્રુવમ જન્મ અમૃતસ્ય ચ તસ્માદ અપરિહાયે અર્થેન ત્વમ શોચિતુમર્હસી. જેણે જન્મ લીધો છે તેનું મૃત્યુ નિશ્ચિત છે અને મૃત્યુ પછી ફરીથી જન્મ લેવાની ખાતરી છે. તેથી તમારી ફરજના અનિવાર્ય વિસર્જનમાં તમારે વિલાપ ન કરવો જોઈએ. તો ભગવાન કહે છે કે જેણે જન્મ લીધો છે એની તો મૃત્યુ નિશ્ચિત જ છે અને મૃત્યુ પછી પણ પુનર્જન્મ ની ખાતરી જ છે, જન્મ લેવાનું જ છે. હવે આજકાલ આપણે જોઈ શકીએ કે એક ખોટી સંકલ્પનાઓ ચાલી છે કે આ એક જ લાઈફ ટાઈમ છે તો જે પણ કરવું છે બધું કરી લો, મોજ મજા કરી લો. આપણે જોઈ શકીએ કે જિંદગી ના મિલેગી દોબારા એવા ઘણા સ્લોગન ચાલે છે. પણ જો આપણે શાસ્ત્રનું અધ્યયન કરીએ, ભગવદ્ ગીતાનું અધ્યયન કરીએ તો આપણને ખબર પડે કે ભગવાને પોતે જ કીધું છે કે પુનર્જન્મ વિશે ભગવાન પોતે કહી રહ્યા છે. એક જન્મ પછી બીજું જન્મ થયા જ કરે છે. હે ભરતવંશી, શરીરમાં રહેનારો આત્મા સનાતન છે અને તેનો ક્યારેય વધ કરી શકાતો નથી. માટે તારે કોઈ પણ જીવ માટે શોક કરવાની જરૂર નથી. તો જે આત્મા છે એ અવિનાશી છે આપણા શરીરમાં. તો એનું તો ક્યારે તું ભલે ને બધા રાજાઓને મારી નાખ, પણ એ તો પહેલા પણ હતા અને આ જન્મ પછી પણ રહેશે જ. કારણ કે આત્મા તો અવિનાશી છે, સનાતન છે. તો પછી તારે શોક કરવાની શું જરૂર છે? આમ ભગવાન સમજાવી રહ્યા છે. નેક્સ્ટ પ્રભુજી. હે કુંતી પુત્ર, જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ, અથવા જો તું જીતીશ તો પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. તેથી દૃઢ નિશ્ચય પૂર્વક ઉભો થા અને યુદ્ધ કર. હવે ભગવાન જે છે એ અર્જુનજીના પ્રશ્નોના જવાબ આપી રહ્યા છે. 5 કારણો અર્જુનજી કહે છે ને કે મને યુદ્ધ નથી લડવા. કારણ કે અર્જુનજીને કરુણા હતી, એમને દયા હતી, કારણ કે ભગવાનના ભક્ત છે તો એમનામાં કરુણા હોય. તો અર્જુનજી જો આમ તો અર્જુનજી બધું જ જાણે છે, એ ભગવાનના શાશ્વત ભક્ત છે, શાશ્વત પાર્ષદ છે. પણ ભગવાન શું કરે છે કે પોતાના ભક્તને યોગ માયામાં મૂકી દે છે, તો જ એમની સાથે લીલા કરી શકે ને.
એટલે અર્જુનજી યોગમાં એમાં મુકાઈ જાય છે અને એ જે બધું વિષાદ એ કરે છે અર્જુનજી. તો અર્જુનજીએ કીધું હતું ને કે કોઈ આનંદ નથી, કોઈ કરુણા આવે છે તો કરુણાના આન્સરમાં ભગવાને કીધું ને કે શોક કરવાની તો કઈ જરૂર જ નથી, કારણ કે આ જે આત્મા છે તો અવિનાશી છે, એક શરીર છોડશે ને બીજું ધારણ કરશે, તો શોક કરવાનું કોઈ કારણ નથી. અને એટલે કરુણાની પણ જરૂર નથી. પછી બીજું હતું અર્જુનજીનું કે કોઈ આનંદ નથી, તો ભગવાન શું કહે છે કે જો તું જીતી જઈશ ને તો આખા પૃથ્વીનું તને સ્વર્ગલોકની ઉચ્ચત, જો તું જીતી જઈશ તો આખા પૃથ્વીનું તને સામ્રાજ્ય પ્રાપ્ત થશે, અને જો તું હારી જઈશ તો પછી તો પણ તારી મૃત્યુ આવા યુદ્ધ ક્ષેત્રમાં થશે તો તને આખા મૃત્યુ પછી તને સ્વર્ગલોકની પ્રાપ્તિ થશે, ઉચ્ચતર લોકની પ્રાપ્તિ થશે. તો બંને પણ કન્ડિશનમાં તારે શોક કરવાનું તો કોઈ જ કારણ નથી. તો જે આનંદ નથી એવું અર્જુનજી કહેતા હતા, એના આન્સરમાં ભગવાન આ કહે છે, તમારા દુશ્મનો તમને ઘણા નિર્દય શબ્દોમાં વર્ણવશે અને તમારી ક્ષમતાનો તિરસ્કાર કરશે. તમારા માટે વધુ પીડાદાયક શું હોઈ શકે? હવે જે હતું અર્જુનજીને ત્રીજું જે કારણ હતું કે અર્જુનજી કહેતા હતા ને કે યુદ્ધ નહીં કરે, તો પછી એમના જો નહીં કરે તો પછી ભગવાન શું કહે છે કે જે તને શું લાગે છે કે તું જો યુદ્ધ કરવા માટે મના કરી દઈશ તો પછી તારા જે આજે સામે જે તારા શત્રુઓ છે એ શું થશે? ખુશ થઈ જશે? તો ના, એ તો તારો એકદમ નિર્દય કઠોર શબ્દમાં તારું વર્ણન કરશે અને તારી જે ક્ષમતા છે એનો તિરસ્કાર કરશે. અને જેવી રીતના અર્જુનજી કહેતા હતા કે કૌટુંબિક પરંપરાનો નાશ થશે, એનું પણ ભગવાન આગળ એક્સપ્લેનેશન આપશે. પણ જો અર્જુનજી યુદ્ધ ન કરે અને યુદ્ધ મેદાનમાંથી ચાલ્યા ગયા હોત તો શું થાત કે હમણાં આપણે જે પણ કરીએ છીએ, જે મહાપુરુષ કરે છે એ પણ આગળ આવશે ગીતામાં. તો એ જ બધા જે ફોલોઅર્સ હોય છે એ બધા લોકો પણ સામાન્ય જનતા પણ એ જ કરે છે, જે રાજા કરે છે, જે લીડર્સ કરે છે. તો અર્જુનજી જો યુદ્ધ છોડીને ચાલ્યા જાય તો પછી બધા શું કરે? હમણાં જો ફોર એક્ઝામ્પલ એક્ઝામ હોય છે, તો એક્ઝામ હોય તો સ્ટુડન્ટ્સ લાગે કે બહુ અઘરું પેપર છે, મારાથી તો નહીં થાય, તો એ મૂકીને ચાલ્યા આવી કરે. ને શું કે અર્જુનજીએ મૂકી દીધું હતું, અર્જુનજીએ ના પાડી દીધી હતી યુદ્ધની, તો હું પણ ન કરી શકું. એવી રીતના રોંગ એક્ઝામ્પલ સેટ થાય ને, એટલે ભગવાન આમ કહે છે, નેહા વિક્રમનાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વ અલ્પમસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. હવે ભગવાન અહીં કહે છે કે મારી માટે જો થોડુંક પણ તું પ્રયત્ન કરશે ને, કોઈ પણ નાનકડી પણ સેવા કરશે ને તો એ ખૂબ મૂલ્યવાન છે. થોડુંક પણ પ્રયત્ન જો કરશે ને તો એ હું શું કરીશ કે જે મોટું ભય છે, હવે જનરલી આપણું મોટું ભય શું હોય છે? મૃત્યુનું ભય. તો એમાંથી હું તારું રક્ષણ કરીશ. હવે બાજુમાં એક પિક્ચર છે, એ કયું પિક્ચર છે? હરે કૃષ્ણ, કઈ ઘટના છે? તમને ખ્યાલ છે? Yes, correct. તો ગજેન્દ્ર મોક્ષની ઘટના છે, એ પણ ભાગવતમની ઘટના છે, ખૂબ લાંબી ઘટના છે. તો ગજેન્દ્રજી જ્યારે જોઈ છે કે કોઈ નથી મારી મદદ માટે, જ્યારે એની ઝૂડ છે, મગર છે, એનું પગ એકદમ કસીને પકડી લે છે. 1000 વર્ષ સુધી આ યુદ્ધ જ્યારે મગર એને છોડતો જ નથી, અને ગજેન્દ્ર ખૂબ પ્રયત્ન કરે છે, એમની પત્ની પાસેથી અપેક્ષા રાખે છે, પુત્ર પાસેથી અપેક્ષા રાખે છે, પણ કોઈ મદદ જ્યારે નથી કરી શકતો ત્યારે છેલ્લે શરણાગતિ સ્વીકારે છે ભગવાનની. જો કમળનું પુષ્પ અર્પણ કરે છે ભગવાનને, ભગવાનને શરણાગત થાય છે, ત્યારે ભગવાન ગરુડ ઉપર બેસીને એમની મદદ કરવા તરત જ આવી જાય છે. તો આ ઘટના પરથી આપણે જોઈ શકીએ કે ભગવાનની જો શરણાગતિ સ્વીકારીને તો ભગવાન તરત જ આપણી મદદ કરે છે. કરેલી કોઈ પણ નાની સેવા મૂલ્યવાન છે. તો ભગવાને કીધું ને સ્વ અલ્પમસ્ય, કે થોડીક પણ જો તું થોડુંક પણ મારા માટે કરીશ ને તો હું તારું સૌથી મોટું જે ભય છે એમાંથી તારું રક્ષણ કરીશ. તો જો અહીંયા ખિસકોલીનું પિક્ચર આપણે જોઈ શકીએ. રામાયણના વખતની ઘટના છે, જ્યારે સેતુ બંધાતું હતું ત્યારે ખિસકોલી છે એ બધાને જોઈ છે કે બધા કેવી રીતે સરસ મોટા મોટા પથ્થર લઈ આવે છે અને સમુદ્રમાં મૂકે છે અને સેતુનું નિર્માણ કરવા માટે જાય છે. તો ખિસકોલી એવી નાનકડી હોય છે, એને થાય છે કે હું પણ કઈ કરું, હું પણ મારી તરફથી કઈ મદદ કરું. તો એ નાની નાની ખડીઓ, હવે એના હાથ કેટલા પણ હોય છે, તો નાની નાની ખડીઓ લઈ આવે અને ત્યાં જઈને મૂકે. હવે બીજા જે પણ લોકો ત્યાં હોય છે હાજર, એ બધા જોઈ એમને હસી આવી કે અરે એટલો મોટો સેતુ બાંધવાનો છે અહીંયા ભારતથી છે શ્રીલંકા સુધીનો, લંકા સુધીનો,
અને એટલા નાના પથ્થરથી શું થશે, તો એમને હસી આવી જાય છે. પણ ભગવાન રામ એ જયારે જોય છે ત્યારે એમને ખૂબ પ્રસન્નતા થાય છે અને એ ખૂબ ખુશ થાય છે અને ખિસકોલીને ઉપાડી લે છે. જો પોતાના હાથમાં કેવા સ્નેહથી જોઈ રહ્યા છે ભગવાન. ત્યારે ખિસકોલી કહે છે કે ભગવાન બધા મદદ કરે છે તો હું પણ મારી તરફથી મારી જેટલી શક્તિ છે, હવે મારી જેટલી શક્તિ છે કે એટલા જ હું પથ્થર નાનકડા ઉપાડીને આ ખડીઓ જે છે એ ઉપાડીને ત્યાં મૂકી શકું. તો પછી જે બે પથ્થરના વચમાં જે ગેપ છે ને એ ભરાઈ જશે એનાથી. તો તમે જયારે સેતુના ઉપરથી ચાલશો ને તો તમને કષ્ટ નહીં થાય. તો એવી રીતે જયારે ખિસકોલી કહે છે ને તો ભગવાન એના પીઠ ઉપરથી આમ હાથ ફેરી છે. તો કહેવાય છે કે જે ખિસકોલીના પીઠ ઉપર જે બેક ઉપર જે 3 સ્ટ્રીપ્સ છે ને એ ભગવાન રામે જયારે હાથ ફેર્યું હતું ત્યારે એ ઉમટીને આવ્યા હતા. જનરલી એવું જોવા મળે છે કે જે ફોરેનની ખિસકોલીઓ હોય છે ને એમનામાં આવી સ્ટ્રીપ્સ નથી હોતી. જે પટ્ટાઓ આપણે કહીએ ને એ ફક્ત ભારતની ખિસકોલીઓમાં જ હોય છે. તો કહેવાનો મતલબ છે કે નાની નાની જે પણ આપણે સેવા કરીએ છીએ એ ભગવાન હંમેશા યાદ રાખે છે. ભગવાન માટે આપણે જો માળા જપ કરીએ, થોડુંક પણ ભોગ લગાવીએ ભગવાન માટે, આપણે કાંઈ પણ જે કરીએ, જે પણ ભક્તિમય સેવા કરીએ, ભગવાન એ બધું યાદ રાખે છે. જેઓ ઇન્દ્રિય આનંદ અને ભૌતિક સમૃદ્ધિ સાથે ખૂબ જ જોડાયેલા છે અને જેઓ આ પ્રકારની બાબતોથી આશ્ચર્યચકિત છે, તેમના મનમાં પરમ ભગવાનની ભક્તિમય સેવા માટે દૃઢ નિશ્ચય થતો નથી. હવે જે ફક્ત ઇન્દ્રિય તૃપ્તિ પાછળ ભાગ્ય કરે છે, સવારથી રાત સુધી એ જ જોઈ છે કે કેવી રીતે મને આનંદ મળી શકે, તો એમની માટે ભગવાનની ભક્તિમય જે સેવા છે એમાં દૃઢ નિશ્ચય થઈ શકતો નથી. એ સેવા આપી શકતા નથી. અને જે ઇન્દ્રિયો હોય છે આપણી એને કંટ્રોલ કરવું પણ મુશ્કેલ હોય છે. એટલે આપણને આપણા આચાર્ય શું રસ્તો બતાવે છે કે એને આપણે ડાયવર્ટ કરવાનું છે. ઇન્દ્રિયો ઉપર હવે કંટ્રોલ કરીએ. ઘણા બધા જે સંપ્રદાય છે એમાં આપણે જોઈ શકીએ કે અનનેસેસરી ત્યાગ કરવાનું કહે છે કે બધી વસ્તુનો ત્યાગ કરવાનું છે. પણ ભગવદ્ ગીતા જો આપણે ધ્યાનથી વાંચીએ, ધ્યાનથી ક્લાસ કરીએ તો આપણને ખબર પડે કે ત્યાગ કોને કહેવાય, ત્યાગ કેવું કરવું જોઈએ. તો આપણને આચાર્યો કહી ગયા છે કે રિયલમાં જે ત્યાગ છે એ શું છે કે આપણી પાસે જે કંઈ પણ છે એ બધું કૃષ્ણની સેવામાં અર્પણ કરવું એ આપણો રિયલ ત્યાગ છે. તો એવી રીતના આપણને કરવું જોઈએ. ધીર મુનિ, સ્થિતપ્રજ્ઞ મુનિ તે છે જે હંમેશા કૃષ્ણ ભાવનામૃતમાં રહે છે. હવે સ્થિતપ્રજ્ઞ વિશે અર્જુનજી જયારે પૃચ્છા કરે છે ભગવાનને કે સ્થિતપ્રજ્ઞ કોને કહેવાય, ત્યારે ભગવાન એના આન્સરમાં કહે છે કે જે હંમેશા કૃષ્ણ ભાવનામૃતમાં રહે છે તે સ્થિતપ્રજ્ઞ છે. અને આપણે કાલ્પન્ય દોષોવાળા શ્લોકમાં જોયું હતું ને 2.7 કે યચ્છ્રેય શું માંગી રહ્યા છે અર્જુનજી ભગવાન પાસે? શ્રેય માંગે છે. અર્જુનજી જ્યારે પણ ભગવાન પાસે માંગે છે ને ત્યારે શ્રેય જ માંગે છે. તો શ્રેય અને પ્રેય બે વર્ડ છે સંસ્કૃતના. પ્રેયનો અર્થ થાય છે કે શોર્ટ ટર્મ માટે જે બેનિફિશિયલ છે આપણી માટે એ હોય છે પ્રેય, અને શ્રેયનો અર્થ થાય છે કે લોંગ ટર્મ માટે જે આપણી માટે બેનિફિશિયલ હોય એ. તો અર્જુનજી જ્યારે પણ ભગવાનને માંગે છે ને ત્યારે શ્રેય માંગે છે કે મારી માટે શ્રેયસ્કર જે છે એ તમને મને કહેવાની કૃપા કરો. હવે આપણે શું કરીએ? હવે ઇન્દ્રિયની વાત થઈ હતી ને, તો આપણે જનરલી આપણને કઈ વસ્તુમાં આનંદ આવે એ જ જોઈએ કે હમણાં આપણી માટે એટલે કે ટેમ્પરરી, આપણે હંમેશા ટેમ્પરરી સુખ જ જોતા રહીએ છીએ. અને અર્જુનજી જે છે એમની પાસેથી આપણે શીખવું જોઈએ કે ભગવાન પાસે શું માંગવું છે. ભગવાન પાસે આપણે માંગવું જોઈએ શ્રેય હંમેશા. જો એનું એક એક્ઝામ્પલ આપીએ તો નાના બાળકો હોય એમને ખૂબ શરદી હોય ત્યારે એમને મન થાય કે આઈસ્ક્રીમ ખાવી છે, તો એમના પેરેન્ટ્સ પાસેથી માગણી કરે કે અમને આઈસ્ક્રીમ દેવડાવો, આઈસ્ક્રીમ ખાવાનું મન છે. કારણ કે એ પોતાનું પ્રેય જોતા હોય છે. પણ પેરેન્ટ્સ જે હોય છે એમને ખબર છે કે હમણાં જો એને આઈસ્ક્રીમ આપીશું તો શું થશે એનું હાલ. તો પેરેન્ટ્સ છે એ શ્રેય જોય છે, કહે છે કે તું ઠીક થઈ જા, સાજો થઈ જા, પછી તને અમે આઈસ્ક્રીમ અપાવીશું. તો એવી રીતના શ્રેય અને પ્રેય હોય છે. તો અર્જુનજી પાસેથી આપણે શીખવું છે કે ભગવાન પાસેથી જ્યારે પણ માંગીએ ત્યારે જે આપણા માટે શ્રેય છે એ આપણે માંગવું જોઈએ. આપણે ફળની આશા ન રખાય. હા, ફળની આશા ન રખાય. એક્ઝેક્ટલી. ઇન્દ્રિયોની વસ્તુઓ પર વિચાર કરતી વખતે વ્યક્તિ તેમના માટે આસક્તિ વિકસાવે છે અને આવા જોડાણથી વાસના વિકસે છે અને વાસનામાંથી ક્રોધ ઉત્પન્ન થાય છે. ધ્યાયતો વિષયાન પુસ્તમ સંગસ્તે શુપજાયતે સંગાત સંજાયતે કામ કામાત ક્રોધો ભીજાયતે. હવે ભગવાન અહીંયા આ શ્લોકમાં બતાવે છે અને આગલા શ્લોકમાં કે વ્યક્તિનો પતન કેવી રીતે થાય છે.
કારણ કે અર્જુનજીને પ્રશ્ન થાય છે કે બધી પાપ ઘણીવાર એવું થાય છે કે આપણને પાપ નથી કરવું હોતું તો પણ આપણે પાપ કર્મ કરવા માટે કેવી રીતના પ્રેરાઈ જઈએ છીએ. તો ભગવાન એના જવાબમાં કહે છે કે કેવી રીતના મનુષ્ય અધોગતિ પામે છે. તો કારણ કે ઇન્દ્રિય વિષય જે હોય છે એના વિષયમાં વિચાર જ્યારે કરીએ કે દાખલા તરીકે કે આપણે રોડ થી જઈ રહ્યા છીએ અને એક મર્સિડીઝ ત્યાંથી જાય છે તો આપણે મર્સિડીઝ ને જોઈએ અને એના ઉપર જોયું ત્યાં સુધી કઈ પ્રોબ્લેમ નથી, પણ જ્યારે એના ઉપર વિચાર કરી છે ધ્યાયતો કે ધ્યાન કરીએ એનો વિચાર કરીએ કે આવી મર્સિડીઝ મારી પાસે પણ હોવી જોઈએ તો પછી શું થાય, ધ્યાન જ્યારે આપણે એનું સતત ચિંતન કરીએ ત્યારે એના પ્રત્યે આપણને આસક્તિ થાયથી શું થાય કે વાસના વિકસે છે મનમાં અને વાસનાથી શું થાય કે ક્રોધ ઉત્પન્ન થાય છે. તો એવી રીતના અને એની આગળ શું થાય છે, ક્રોધાત ભવતી સમોહાત સ્મૃતિ વિભ્રમઃ સ્મૃતિર્ભ્રંશાત વિનાશો બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ. ક્રોધમાંથી શું થાય, જ્યારે આપણી એ કામના છે એ પૂર્ણ ન થઈ ત્યારે ક્રોધ આવે છે, ક્રોધમાંથી સંપૂર્ણ ભ્રમ ઉત્પન્ન થાય છે અને ભ્રમમાંથી આપણી સ્મૃતિ જે છે લોભ એ અને ભ્રમિત મોહ. થઈ જાય છે. ક્રોધમાંથી લોભ અને મોહ ઉત્પન્ન થાય છે. યસ, કરેક્ટ. તો ક્રોધમાંથી લોભ અને મોહ એવી રીતના સ્મૃતિ ભ્રમિત થઈ જાય છે અને સ્મૃતિ જ્યારે ભ્રમિત થઈ જાય છે ત્યારે શું થાય છે, તો બુદ્ધિ જે છે એ મનુષ્યની ખોવાઈ જાય છે અને જ્યારે બુદ્ધિ ખોવાઈ જાય છે ત્યારે શું થાય છે, ફરીથી ભૌતિક પુલમાં નીચે પડે છે. એની અધોગતિ આ રીતે થાય છે. ભગવાન આ વર્ણન કરે છે 2.62 અને 2.63 માં કે કોઈ વસ્તુ જોઈ એનું સતત ધ્યાન કર્યું એનાથી આસક્તિથી શું થયું, કામ વાસના જાગી એ પૂર્ણ ન થઈ ત્યારે ક્રોધ ઉત્પન્ન થયો, ક્રોધથી મોહ થયું અને મોહથી શું થયું કે સ્મૃતિ ભ્રમિત થઈ ગઈ, બુદ્ધિનું નાશ થયું અને એવી રીતના આ ભવકૂપમાં આપણે ફરીથી ડાઉનફોલ થાય છે વ્યક્તિનું. એ ભગવાન અહીંયા જણાવે છે. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. પરંતુ તમામ આસક્તિ અને અણગમાઓથી મુક્ત અને સ્વતંત્રતાના નિયમનકારી સિદ્ધાંતો દ્વારા પોતાની ઇન્દ્રિયોને નિયંત્રિત કરવામાં સક્ષમ વ્યક્તિ પ્રભુની સંપૂર્ણ દયા મેળવી શકે છે. હવે ભગવાન અહીંયા શું કહી રહ્યા છે કે જે પણ આપણી આસક્તિ છે એનાથી મુક્ત કેવી રીતના થઈ શકીશું આપણે, આસક્તિથી મુક્ત થઈને ઇન્દ્રિયોને નિયંત્રિત કરીને પ્રભુની સંપૂર્ણ દયા આપણે મેળવી શકીએ છીએ. તો આપણે ઇન્દ્રિયો જે છે આપણની હમણાં જેવી રીતના વાત થઈ તો એને આપણે કંટ્રોલ કરવું એ ખૂબ અઘરું છે, પણ ઇન્દ્રિયોને જો ડાયવર્ટ કરીએ ને, ચૈતન્ય મહાપ્રભુએ બતાવ્યું છે કે જીવનું સ્વરૂપ શું છે, જો આપણને ખબર હોય, ભગવદ ગીતા વાંચીએ, ક્લાસીસ અટેન્ડ કરીએ તો આપણને ખબર પડે કે જીવનું સ્વરૂપ શું છે. તો જીવેર સ્વભાવ હે કૃષ્ણે નિત્ય દાસ. ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે જીવનું જે સ્વભાવ છે, જે સ્વરૂપ છે એ છે કે કૃષ્ણના આપણે નિત્ય દાસ છીએ. તો એ જે સંબંધ કૃષ્ણ સાથેનો આપણને જો આપણું ખબર પડી જાય તો પછી એ દિશામાં આપણે કાર્ય કરીએ. આપણી જે ઇન્દ્રિયો છે એ બધી ઇન્દ્રિયોને આપણે ભગવાનની પ્રસન્નતામાં લગાવીએ, ભગવત સેવામાં લગાવીએ તો આપણે ભગવાનની દયા મેળવી શકીએ. તો કૃષ્ણ ભાવનામૃત જે છે, જે પ્રભુપાદે આપણે આપ્યું છે એમાં આપણને એ શીખવાડવામાં આવે છે. જો કે વિશાળ સમુદ્ર હંમેશા પાણીથી ભરેલો હોય છે, તે હંમેશા ખાસ કરીને વરસાદની ઋતુમાં વધુ પાણીથી ભરેલો હોય છે, પરંતુ સમુદ્ર એ જ રહે છે સ્થિર, તે ઉશ્કેરાયેલો નથી કે તે તેની ધારની સીમાને પાર કરતો નથી. કૃષ્ણ ભાવનામૃતમાં નિશ્ચિત વ્યક્તિ માટે પણ તે સાચું છે. હવે કૃષ્ણ ભાવનામૃત માટે એક્ઝામ્પલ આપવામાં આવેલું છે સમુદ્રનું. તો કેટલો પણ વરસાદ પડી જાય તો પણ સમુદ્ર જે છે એ હંમેશા પાણીથી ભરાયેલો હોય છે, એની જે સીમા હોય છે એને એ ક્રોસ નથી કરતું. તો એવી જ રીતે આપણા માટે શું હિતકર છે, આપણા માટે શું ભલામણ કરવામાં આવેલી છે આચાર્યો તરફથી, કૃષ્ણ ભાવનામૃતની. તો કૃષ્ણ ભાવનામૃતમાં જો વ્યક્તિ હોય તો એ પણ એવી જ રીતના હોય છે કે સ્થિત પ્રજ્ઞના જે લક્ષણ છે એની સાથે આ કમ્પેર કરવામાં આવ્યું છે. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો અહીંયા જો રાધા કૃષ્ણની મૂર્તિ છે અને પ્રભુપાદજી જે છે, તો આપણને ઇસ્કોન શું છે, તો આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ. એમાં આપણને પ્રભુપાદજીએ જે આપણને રસ્તો બતાવ્યો છે, જે ભક્તિ માર્ગ બતાવી છે, અને ઇસ્કોનમાં આપણે શું કરીએ છીએ કે ભગવાનનું જે ઓરિજિનલ સ્વરૂપ છે
ભગવાન પોતે પણ કહે છે, વારંવાર ભગવદ ગીતામાં આવશે, 11મા અધ્યાયમાં પણ ફરીથી આવશે કે ભગવાન પોતે કહે છે કે ભગવાન નિરાકાર નથી, ભગવાનનું સ્વરૂપ છે અને ભગવાન દ્વિભુજ મુરલી મનોહર ત્રિભંગ એ ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ છે. તો ઇસ્કોનમાં આપણે જે ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ છે એ જ રૂપમાં આપણે ભગવાનને ભજીએ છીએ. તો હવે આ જો લેસન હતું આપણું ગીતાનો સાર, એમાં આપણે શું શીખ્યા છીએ કે આપણે આ શરીર નથી. એનું જે સમઅપ કરીએ આખા અધ્યાયને તો આપણે શું જાણવા મળે છે કે આપણે આ શરીર નથી, આપણે આત્મા છીએ. અને આત્મા ક્યાં છે? તો હૃદયમાં સ્થિત થયેલું છે. આત્માને આપણે જોઈ શકતા નથી, કારણ કે એની સાઈઝ જોઈને કે વાળની અગ્રભાગનું 10,000મું ભાગ, એટલે એટલું સૂક્ષ્મ છે, એટલે આપણે એને જોઈ શકતા નથી. એટલે જે આપણા મોડર્ન સાયન્ટિસ્ટ છે એ તો ત્યાં સુધી પહોંચી ક્યારે શકશે શું ખબર, એટલે એ માનતા નથી. પણ એવું નથી કે જો આપણે ઘણી બધી એવી વસ્તુ હોય છે ને કે જે આપણે નથી જોઈ તો પણ હોય જ છે. તો એવી રીતના એ છે. કૃષ્ણને કરેલી કોઈ પણ નાની સેવા ક્યારેય નકામી નથી જતી. તો કૃષ્ણ માટે આપણે જે કંઈ પણ કરીએ, નાનીથી નાની સેવા પણ કરીએ, તો એ કૃષ્ણ ક્યારે પણ નકામી નથી જતી. આગળના અધ્યાયમાં એ પણ આવવાનું છે, ડિટેલમાં આપણે જોઈશું કે ભગવાન માટે જે કંઈ પણ આપણે કરીને ક્યારેય વ્યર્થ જતો નથી. અને કૃષ્ણ આપણી નાનીથી નાની કરેલી સેવા પણ હંમેશા યાદ રાખે છે. હરે કૃષ્ણ. તો જીવનનું પાઠ શું છે? તમારી વિચારવાની રીત બદલો. સકારાત્મક વિચાર રાખવાથી આપણને સંતુલિત પરિપ્રેક્ષ્ય પ્રાપ્ત કરવામાં મદદ પડે છે. તો આ આપણું જીવનનું પાઠ આપણને અહીંયાથી જાણવા મળે છે. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો આની સાથે આપણે આ જે આપણું લેસન છે અધ્યાય 2 ગીતાનો સાર સાંખ્ય યોગ એ અહીંયા કમ્પ્લીટ થાય છે. તો બધા મારી સાથે અનમ્યુટ કરીને બોલજો. આપણે ભગવાનની શરણાગતિ સ્વીકારીએ. હરે કૃષ્ણ મહામંત્ર બોલીએ. હરે કૃષ્ણ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 કૃષ્ણ હરે રામ હરે રામ. આની સાથે આપણું આ જે અધ્યાય બીજો છે એ પૂરું થયું. આપણે અહીંયા કન્ક્લુડ કરીએ. હવે કોઈને કાંઈ પ્રશ્ન હોય તો તમે આ અધ્યાયને લગતો કોઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો.